वंदे मातरम स्टूडेंट्स, हवे आपणे जोवाना छे चेप्टर नंबर 9 गुरुजीनी सेवा। आना अंदर एक सुंदर मजानुं चित्र आपवामां आवेलुं छे। एक आश्रमनुं चित्र छे जेना अंदर एक गुरु छे अने तेना अंदर एक शिष्य छे अने एक सरस मजाना आश्रमनुं चित्र अहीं आपेल छे। हवे जोईए चेप्टरनी अंदर शुं छे। गुरु गोविंद द दो खड़े काको लागू पाय, बलिहारी गुरु आपकी गोविंद दियो बताए। आ दोहा मां कबीर जीए गुरु जी ने भगवान करता पण विशेष सम्मान आप्यु छे। ईश्वर सुधी पहुंचवा माटे गुरुए ज आपणने रस्तो बतावे छे, एटले आपणे सौथी पहला आदर साथे तेमनी पूजा करवी जोईए। चेप्टरनी शरूआतनी अंदर गुरु अने शिष्यनुं सुंदर मजानुं चित्र आपेलुं छे अने साथे एक गुरु गोविंदजी नामनो एक दोहो आपेल छे, जेना रचयिता छे कबीरजी। कबीरजी द्वारा रचित एक सरस मजानो दोहो आपेल छे। एमां लखेल छे कि गुरु गोविंद दो खड़े काको लागू पाय, एटले गुरु अने गोविंद एटले कृष्ण भगवान बंने खड़ेला छे तो हूँ कोने पगे लागू। बलिहारी गुरु आपकी गोविंद दियो बताय, शू कहे छे कि गुरु तमारी बलिहारी जाऊ, कृष्ण भगवान तमे मने बताओ तमारा करता विशेष महत्व कोनू छे, गुरुजीनू छे। एटले के आना अंदर गुरुजी भगवान करता पण विशेष, गुरुजी ने भगवान करता पण विशेष महत्व आपवामां आवेल छे। ईश्वर सुधी पहोंचवानो रस्तो आपणने कोण बतावे छे, गुरु ज बतावे छे, एटले आपणे सौथी पहेला गुरुनी ज पूजा करवी जोईए। गुरु एटले आपणा शिक्षको, जे आपणने सारी रीतभात शीखवे। माता पिता तो आपणने जन्म आपे छे, परंतु गुरुजी आपणने विद्या आपीने योग्य बनावे छे। शू लखेलू छे फकरामां के गुरु एटले ए शिक्षक जे आपणने सारी रीतभात शीखवे छे। माता पिता तो शू करे छे, मात्र आपणने जन्म आपे छे, परंतु गुरुजी आपणने विद्या आपीने योग्य बनावे छे। शिक्षणथी ज आपणे समाजमां उच्च स्थान मेळवी शकीए छीए। जो शिक्षण मेळवेलू हशे तो आपणे समाजनी अंदर दुनियानी अंदर ऊंचू स्थान प्राप्त करी शकीशुं, एटले कंईक बनी शकीशुं। गुरुजी आपणने सारी रीतभात शीखवी आपणामां संस्कारोनुं सिंचन करे छे। गुरुजी शुं करे छे, आपणने सारी रीतभात शीखवे छे अने आपणे एनी अंदर सारा संस्कारोनुं सिंचन करे छे। वडीलो साथे केवो व्यवहार करवो, मित्रो साथे केवी रीते वर्तन करवुं, आ तमाम सद्गुणोनुं सिंचन आपणामां गुरु द्वारा ज थाय छे। प्राचीन समयमां शिष्यो पोताना गुरुनी घणी सेवाओ करता हता। तेणे पोते तकलीफ वेठीने पण गुरुनी आज्ञानो पालन करता। आपणे पण आपणा गुरुनी आज्ञा मानवी जोईए। स्वामी दयानंदजीए मार खाईने पण गुरुनी सेवा करी हती। कृष्ण अने सुदामाए पण सांदीपनी ऋषिना आश्रममां रहीने गुरुनी सेवा करी हती। प्राचीन समयनी अंदर जे शिक्षण प्रणाली हती, केवी रीते भणता हता तेना विशेनी વાત કરવામાં આવેલી છે કે પહેલાના જમાનાની અંદર ત્યારે કોઈ સ્કૂલો હતી નહીં। બાળક જ્યારે ભણવાને લાયક થાય ત્યારે માતા પિતા તેને આશ્રમમાં મૂકી આવતા અને ત્યાંથી તે જવાન થાય ત્યાં સુધી તે ગુરુજી પાસે જ રહીને ભણતો અને મોટો થતો ત્યાં એને દરેક પ્રકારના કામ કરવા પડતા। આશ્રમની સાફ સફાઈ, જંગલમાંથી લાકડા કાપી લેવાનું, રસોઈ બનાવવાનું, દરેક કામ તેને શિષ્યએ કરવું પડતું, ગુરુજીની સેવા એ પણ શિષ્યએ કરવું પડતું। એટલે આવા ઘણા બધા કામો ત્યારે करता हता विद्यार्थीओ शिष्यो। एटले के विद्यार्थीओ घणी वेठीने पण गुरुजीनी आज्ञानुं पालन करता हता। त्यारे गुरुजी कोई आज्ञा करी दे के आ करवानुं छे तो ए गमे एटली तकलीफ पड़े तो पण ते आज्ञा एमनी पूरी करता हता। तो आपणे पण आपणा गुरुजीनी आज्ञा मानवी जोईए। पछी बे उदाहरण आपेला छे। एक छे स्वामी दयानंद सरस्वतीए मार खाईने पण गुरुजीनी सेवा करी हती। જ્યારે અત્યારે કેવું છે, ગુરુજી કોઈ વ્યક્તિ કોઈ વિદ્યાર્થીને કોઈ વસ્તુ માટે કંઈ બોલી જાય તો એ વિદ્યાર્થીના મનમાં એ ગુરુજી માટેનું માન ઓછું થઈ જતું હોય, પરંતુ પહેલાના જમાનામાં કેવું હતું, દયાનંદ સરસ્વતી જેવા શિષ્યો હતા ત્યારે ગુરુજી એને મારતા તો પણ તેના માટેની તેની એની રિસ્પેક્ટ, તેનો આદર ઓછો થતો નહીં। કૃષ્ણ અને સુદામા પણ સાંદીપની ઋષિના આશ્રમમાં રહીને ગુરુની સેવા કરતા હતા। કૃષ્ણ ભગવાન જે પોતે મોટા ભગવાન છે તે પણ જયારે મનુષ્ય અવતાર લીધો ત્યારે સાંદીપની મુનિના આશ્રમમાં રહીને તેમને પણ ગુરુજીની સેવા કરી હતી। ગુરુજી આપણા વિકાસ માટે જ આપણને સજા આપે છે, એટલે આપણે તે સજાને સ્વીકારીને તેમની આજ્ઞાનું પાલન કરવું
જોઈએ. ઘણીવાર ગુરુજી આપણને કોઈ પણ સજા આપે કે કોઈ વસ્તુ પાંચ વાર લખવાની છે, મોડી કરી લાવવાની છે, કાલે ને કાલે તૈયાર કરી લાવવાની છે, તો એ જે સજા આપેલી હોય તો એ સજાનું આપણે શું કરવું જોઈએ? પાલન કરવું જોઈએ. એ આપણા વિકાસ માટે જ હોય છે, આપણા સારા માટે જ હોય. તમને કે વસ્તુ નહીં આવડતી હોય, નહીં સમજ પડતી હોય, એટલે તમને વધારે વાર એ વસ્તુ લખાવવાથી, કરાવવાથી એ વસ્તુ ઝડપથી યાદ રહી જાય એમ કરીને તમને એ પ્રકારની સજા આપતા હોય છે. તો તેમની આજ્ઞાનું તમારે પાલન કરવું જોઈએ. તેનાથી આપણો શું થતો હોય? વિકાસ થતો હોય છે. શાળામાં આવીને સૌથી પહેલા આપણે ગુરુજીને પ્રણામ કરવા જોઈએ. સ્કૂલમાં જઈએ તો સૌથી પહેલા શું કરવું જોઈએ? ગુરુજીને પ્રણામ. જેવી રીતે તમે આવીને સવારે વંદે માતરમ કહો છો ને, તે રીતે આપણે સદાય તેમનો આદર કરવો જોઈએ. ગુરુજીનો આપણે હંમેશા આદર કરવો જોઈએ, તેમની રિસ્પેક્ટ કરવી જોઈએ. ગુરુની ભક્તિમાં શક્તિ સમાયેલી છે. જ્ઞાન, વિવેક, નૈતિકતા અને સહનશીલતાના પાઠ આપણને ગુરુ જ શીખવે છે. ગુરુની ભક્તિ કરીએ તો આપણને શું મળે? શક્તિ. એની ભક્તિમાં જ આપણા શક્તિ સમાયેલી છે. ગુરુ દ્વારા આપણને જ્ઞાન, વિવેક, નૈતિકતા અને સહનશીલતાના પાઠ શીખવા મળે છે. ઈશ્વરની પહેલા આપણે તેમની પૂજા કરવી જોઈએ. ઈશ્વર એટલે કે ભગવાનની પહેલા પણ આપણે ગુરુજીની પૂજા કરવી જોઈએ. બરાબર. તો આ ચેપ્ટર અહીં પૂરું થાય છે. હવે આપણે જોઈશું તેના શબ્દાર્થ. પ્રાચીન એટલે કે પહેલાના, જૂના. આશ્રમ એટલે કે ઋષિ મુનિઓનું નિવાસ સ્થાન. ઉચ્ચ એટલે ઊંચું. શિષ્ય એટલે વિદ્યાર્થી. હવે આપણે જોઈશું પ્રશ્નોત્તરી. પ્રશ્ન નંબર એક, કબીરે ગુરુ અને ગોવિંદમાં કોને શ્રેષ્ઠ બતાવ્યા છે? તો ઉત્તર આવશે, કબીરે ગુરુ અને ગોવિંદમાં ગુરુજીને શ્રેષ્ઠ બતાવ્યા છે. પ્રશ્ન નંબર બે, ઈશ્વર સુધી પહોંચવાનો માર્ગ કોણ બતાવે છે? તો ઉત્તર આવશે, ઈશ્વર સુધી પહોંચવાનો માર્ગ ગુરુ જ બતાવે છે. પ્રશ્ન નંબર ત્રણ, આપણને સારી રીતભાત અને સંસ્કાર કોણ શીખવે છે? તો જવાબ આવશે, આપણને સારી રીતભાત અને સંસ્કાર શિક્ષકો શીખવે છે. પ્રશ્ન નંબર ચાર, ગુરુજી આપણને કેમ સજા આપે છે? તો જવાબ આવશે, ગુરુજી આપણા વિકાસ માટે આપણને સજા કરે છે. પ્રશ્ન નંબર પાંચ, ગુરુજીની ભક્તિમાં શું સમાયેલું છે? તો જવાબ આવશે, ગુરુજીની ભક્તિમાં શક્તિ સમાયેલી છે. હવે જોઈશું ખાલી જગ્યા. ગુરુજી આપણને વિદ્યા આપીને ખાલી જગ્યા બનાવે છે. તો શું આવશે? યોગ્ય. બે, શિક્ષાથી આપણને સમાજમાં ખાલી જગ્યા સ્થાન મળે છે. તો શું આવશે? ઉચ્ચ સ્થાન. ગુરુજી આપણને સારી રીતભાત શીખવવા માટે ખાલી જગ્યા કરે છે. શું કરે છે? સજા કરે છે. ખાલી જગ્યાની પહેલા આપણે ગુરુજીની પૂજા કરવી જોઈએ, ઈશ્વરની. પાંચ, ગુરુજીની ભક્તિ કરવાથી ખાલી જગ્યા મળે. શું મળે? શક્તિ મળે. હવે આપણે જોઈશું ખરા ખોટા. સાચા વિધાન સામે ખરા અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. કબીરજીએ ઈશ્વરને ગુરુથી પણ ઉચ્ચ સ્થાન આપ્યું છે. રાઈટ છે કે રોંગ છે? ઈશ્વરને ગુરુથી ઉચ્ચ સ્થાન કબીરજીએ આપેલું છે? નહીં, ગુરુને ઈશ્વરથી મોટું સ્થાન આપેલ છે. વાક્ય કેવું છે? ખોટું છે. શિક્ષણથી જ સમાજમાં ઉચ્ચ સ્થાન મળે છે. સાચું છે વાક્ય? યસ, સાચું છે. એટલે કરીશું ખરાની નિશાની. આપણે ગુરુજીનો આદર કરવો જોઈએ. વાક્ય કેવું છે? સાચું, ખરાની નિશાની. આપણને નુકસાન ન થાય એટલે જ ગુરુજી આપણને સજા આપે. વાક્ય કેવું છે? સાચું છે. હવે જોઈશું ભાષા સમજ એટલે વર્ણ વિચ્છેદ. ઉદાહરણ તરીકે એક શબ્દ છે પશુ. જ્યારે પશુ શબ્દ બોલીએ અને અથવા એના પ અને શુ ને અલગ કરીએ તો એની સાથે પાછળ કયો પ્રોનાઉન્સ નીકળે છે? પની પાછળ શું નીકળ્યું? અ. શુ, શુની પાછળ શું નીકળ્યું? ઉ. એટલે શું કરવાનું છે? આ જે શબ્દ છે એ શબ્દની અંદર એની પાછળ, વર્ણની પાછળ રહેલા અનુસ્વાર એના જે આવે છે એની પાછળના પ્રોનાઉન્સ આવે છે તેને છૂટા પાડવાના છે. એટલે પની પાછળ આવે છે પ પ્લસ અ, શુની પાછળ આવે છે શ પ્લસ ઉ.
એ રીતે આપણે નીચે આપેલ શબ્દનું ઉદાહરણ મુજબ વર્ણ વિચ્છેદ કરવાનું છે. વર્ણની અંદરથી તેની અંદર આવતા સ્વર છૂટા પાડવાના છે. દાખલા તરીકે પછી એક નંબર પર લખેલું છે કુદરત, તો કુદરતની અંદર પહેલા લખેલું છે કુ, તો કુ ની અંદર શું વર્ડ આવે છે બીજો, કુ, યસ, ક પ્લસ ઉ. પછી દ ની પાછળ કયો શબ્દ આવે છે, દ, એટલે દ પ્લસ અ. ર ની પાછળ ર, ર પ્લસ અ. ત ની પાછળ ત, ત પ્લસ અ, કુદરત. ઓકે, એ રીતે શિક્ષણ. સૌથી પ્રથમ જોઈશું શી. શી કયો શબ્દ આવ્યો, શ પ્લસ ઈ. ક્ષ, ક્ષ કેવી રીતે લખાય, ક્ષ, ક્ષ પ્લસ અ. અને અણ, એટલે અણ આવે ને પાછળ, એટલે અણ પ્લસ અ. મિત્રો, તો કેવી રીતે લખીશું આપણે, પહેલા મી, મી એટલે મ પ્લસ ઈ. ત્રો, ત્રો કેવી રીતે લખીશું, તની, ત્ર ની અંદર ત પ્લસ ર સમાયેલો છે, તો લખીશું ત પ્લસ ર અને ત્રો નો કરીશું ઓ. દોહા, તો પહેલા લખીશું આપણે દ પ્લસ ઓ એટલે દો, અને હા માટે હ પ્લસ આ એટલે દો હા. સન્માન, સન્માન માટે પહેલા આપણે સ લખીશું, સ, સ પ્લસ અ. ન, ન અડધો છે પણ આપણે આખો ન લખીશું અને અ લખીશું, ન પ્લસ અ, કારણ કે સન્માન શબ્દની અંદર ન આવે છે. પછી મા એટલે મ પ્લસ આ, ન એટલે ન પ્લસ અ, સન્માન. આ રીતે વર્ણ વિચ્છેદ કરીશું. હવે નીચે આપેલ છે, તમને આવડતો કબીરજીનો કોઈ પણ એક દોહો લખો. અહીં એક દોહો લખેલું છે, પણ એના સિવાય પણ તમને કોઈ કબીરજીનો દોહો આવડતો હોય તો તમે આની જગ્યાએ લખી શકો છો. ધીરે ધીરે રે મના, ધીરે સબ કુછ હોય, માલી સિંચે સો ઘડા, ઋતુ આપે ફલ હોય. પાછું એકવાર જોઈએ, ધીરે ધીરે રે મના, ધીરે સબ કુછ હોય, માલી સિંચે સો ઘડા, ઋતુ આપે ફલ હોય. અહીં આપેલ છે શબ્દ લેખન, તેના અંદર જે આપેલા છે શબ્દો, તે શબ્દોને સારા અક્ષરે નીચેની લીટીમાં લખવાના છે. પછી જોઈએ, નીચેના શબ્દો પર અનુસ્વાર મૂકો. અહીં શબ્દો આપેલા છે તેના અંદર અનુસ્વાર એટલે ટપકું મૂકવાનું છે, જ્યાં શબ્દમાં જરૂર લાગે ત્યાં. અહીં લખેલું છે સુદર, સુદર, પણ શબ્દ શું છે, સુંદર, એટલે આપણે સ ઉપર કરીશું ટપકું. સતોષ લખેલું છે, સતોષ, પણ અસલીમાં શબ્દ શું છે, સંતોષ, એટલે સ ઉપર આવશે અનુસ્વાર. રગ, રગ વાળો શબ્દ કયો છે, રંગ, એટલે ર ઉપર કરીશું અનુસ્વાર. ટપકા, ટપકા લખેલું છે, શું આવશે એના અંદર, ટપકા, કા ઉપર આવશે અનુસ્વાર. વદન, વદન શબ્દ શું છે, વંદન, તો વ ઉપર આવશે અનુસ્વાર. પદર, પદર શબ્દ શું છે, પંદર, તો પ ઉપર કરીશું અનુસ્વાર. ઓકે, ત્યાર પછી લખેલ છે, તમારા પ્રિય ગુરુની તમને ગમતી સારી બાબતો લખો. તમને અત્યાર સુધી ભણ્યા ત્યાં સુધી તમને જેટલા પણ ટીચરો તમારી લાઈફમાં આવેલા છે, તે ટીચરમાંથી કોઈ પણ એક ટીચરનું સારી બાબતો તમારે અહીં આપેલ સ્પેસની અંદર લખવાની છે. અને આ કાર્ય જાતે કરવાનું છે, આ હું કરાવવાની નથી. તમને જે આવડે, એક સેન્ટેન્સ, બે સેન્ટેન્સ, જેવી વાક્ય રચના તમને આવડતી હોય એ વાક્ય રચનાની અંદર અહીં લખવાનું છે. તો આ ચેપ્ટર અહીં પૂરું થાય છે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે નવું ચેપ્ટર જોઈશું. ઓકે, બાય સ્ટુડન્ટ્સ.